જય માતાજી મિત્રો, જય ઓટો ગેરેજ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે એક એવી વસ્તુ લઈને આવ્યા છીએ કે તમારું હજારો લાખોનું બાઇક છે, ચોરી થતાં તમે બચાવી શકો છો. તો કઈ રીતે તમે ચોરી થતું બચાવી શકો છો? તમે સાંભળ્યું છે ઘણીવાર કે તમારા સગા સંબંધી હોય, તમારો મિત્ર હોય કે કોઈ પણનું, તમે સાંભળ્યું કે મારું બાઇક નવું હતું, પેટી પેક હતું, હું અહીંયા મેકિંગ ગયો, કલાકમાં જ પાછો આવ્યો, મારું બાઇક ચોરાઈ ગયું. તો તમારે શું કરવાનું છે? તમારું પણ બાઇક હોય, નવું બાઇક હોય, તો તમારું બાઇક ચોરાય નહીં. તમે ગમે ત્યાં ટ્રાફિકમાં, શાક માર્કેટ હોય કે દવાખાને હોય, તમારે કલાક બે કલાકનું કામ હોય, તમે મેકીને જાઓ. કોઈ પણ જાતનું તમારે ટેન્શન નહીં લેવાનું, તમારું બાઇક ચોરાશે નહીં. ચોર આવશે, એની પાસે ગમે એવી માસ્ટર ચાવી હશે કે બાઇકનું લોક પણ એ ખોલી નાખશે, પણ તોય એનાથી બાઇક નહીં ચાલુ થાય. તો આપણે એમાં શું લગાવીશું જેથી કરીને તમારું બાઇક ચોરાય નહીં, અને ચોર આવે તો એ પણ કંટાળીને તમારું બાઇક મેકીને જતો રહે? તો એના માટે આપણે આ એક વસ્તુ લાયા છીએ. આ તમે જોઈ શકો છો, આ 10 રૂપિયાની જ વસ્તુ છે. આ 10 રૂપિયાની વસ્તુ છે, તમે હજારો લાખોનું બાઇક ચોરી થતાં બચાવી શકો છો. અને આને તમારા બાઇકમાં તમારે કઈ રીતે ફિટ કરવું એની હું પૂરેપૂરી માહિતી તમને આપે. તમારા બાઇકમાં તમે જાતે લગાવી શકો છો, કોઈના જોડે જવાની જરૂર નથી. તો વિડીયો છેલ્લે સુધી જુઓ, હું તમને બતાવી દઈશ કે આ સ્વિચ કઈ જગ્યાએ ફિટ કરવી અને કઈ રીતે આને લગાવી. તો મિત્રો, વિડીયોને લાસ્ટ તક જરૂર જુઓ, અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અત્યારે જ, અને લાઇક પણ કરી લો, પછી લાઇક કરવાનું તમે ભૂલી જાઓ છો. તો ચલો આપણે આમાં હું તમને બતાવી દઉં કે આને કઈ જગ્યાએ તમારે ફિટ કરવાની છે જેથી ચોર આવે તો કંટાળીને તમારું બાઇક મેકીને જતો રહે. તો મિત્રો, તો હવે આપણી પાસે આવી બાઇક છે, બરાબર છે, સ્પ્લેન્ડર. તો આપણે આમાં સ્વિચ લગાવવાના છીએ. તો તમારે સૌથી પહેલાં શું કરવાનું છે, તમે જોઈ શકો છો આ બાઇક હું ચાલુ કરું છું. આ બાઇક તમે જોઈ શકો, અત્યારે ચાલુ પણ થાય છે, બંધ પણ થાય છે. જોઈ શકો લાઇટ આવી ગઈ, સેલ મારો ચાલુ થઈ જાય, બરાબર છે. તો આપણે હવે આમાં જે સ્વિચ લગાવવાની છે તમને બતાવી દઉં. તો સૌથી પહેલાં તો તમારી આ જે સાઇડ પેનલ છે, જે ડાબી સાઇડનું, ગેર સાઇડનું, એ આપણે સાઇડ પેનલ બહાર કાઢી લેશું. આરામથી અહીંથી લોક લગાવીને આ ખોલવાનું, અહીંથી આમ ખેંચીને પછી પાછો ધક્કો મારવાનો, આમ એટલે સાઇડ પેનલ નીકળી જશે, બરાબર છે. સાઇડ પેનલ કાઢ્યા પછી તમારે જે અહીંયા જે આ રબર છે, અહીંયા જે સોકેટ અંદરથી જે એન્જિનમાંથી જે વાયર જાય, તમે જોઈ શકો છો આ એન્જિનમાંથી જે વાયર નીકળે છે, એન્જિનમાંથી જે આ વાયર નીકળે છે, એમાં જે આ એક વાયર છે, સ્પ્લેન્ડરમાં પ્રો મોડલમાં આ રીતે હશે, તો બીજા બાઇકમાં તમારે થોડું અલગ જોવું પડશે, બરાબર છે. તો આ જે વાયર છે આપણો કાઢી નાખવાનો, બરાબર છે. અને આની અંદર આપણે સ્વિચ ફિટ કરી દેશું જેથી કરીને તમારું બાઇક, તમારે સ્વિચ બંધ કરી દેવાની, પછી તમારું બાઇક કોઈપણને તમે આપો, અજાણ્યાને આપો, કોઈ તમારા ભાઈબંધને આપો તો ચાલુ નહીં કરી શકે. તો આપણે તમે જોઈ શકો છો કે આ વાયર છે, હું આ વાયરને વચ્ચેથી કટ કરી દઈશ. તો તમે જોઈ શકો છો આ વાયર આપણે વચ્ચેથી અહીંયાથી કટ કરી લીધો. આની અંદર આપણે સ્વિચ હું તમને ફિટ કરી બતાવું છું. તો વિડીયો તમે છેલ્લે સુધી જરૂર જુઓ. આવી તમારે સ્વિચ લઈ લેવાની છે, અને આ સ્વિચના અંદર જે બે પોઈન્ટ હોય એમાં જે આ વાયર, તમારે આવા વાયર લગાવી દેવાના, તમે ઘરે આરામથી લગાવી શકો છો, બરાબર છે. પછી એ વાયરને આપણે છોલી લઈએ, બરાબર છે. આ વાયર છોલી લીધા મિત્રો. આ એક સ્વિચ 10 રૂપિયાની સ્વિચ લગાવવાથી તમારું નવું બાઇક હોય તો તમારું નવું બાઇક તમે ચોરી થતાં બચાવી શકો છો. તો તમારે આ કામ જરૂર કરાવી લેવું જોઈએ. તો ગમે ત્યારે શું નક્કી, ગમે ત્યારે ચોર આવે બાઇક, ગમે ત્યાં ટ્રાફિકમાં મેકિંગ જ્યાં હોય તો બાઇક ચોરાઈ જાય, એવું બહુ ઘટનાઓ બને છે, મેં પણ સાંભળેલું છે. તો આ વાયર આપણે, આ વાયર તમે જોઈ લીધો, આ વાયરમાં સ્વિચ લાગશે. તો આ એક એક વાયર જે સ્વિચનો એક વાયર હોય એનો સાધો કરી લેશું આપણે. આ તમે જોઈ શકો છો, આ સ્વિચમાં જે બે વાયર હતા એમાં એક વાયર જે છે આપણે અંદર એન્જિનમાંથી જે વાયર આવે એની સાથે જોઈન્ટ કરી લીધો, અને જે આ બીજો વાયર છે એ જે આપણે આ સોકેટ કાઢ્યું એમાં આપણે જોઈન્ટ કરી લઈશું. તમે જોઈ શકો છો આ રીતે જોઈન્ટ કરી દેવાનું છે. તમે સરખી રીતે આ રીતે જોઈન્ટ કરી અને પછી આને બરાબર ટાઈટ કરી લઈએ આપણે. પછી હું તમને હાલત બતાવી દઉં છું. આ સ્વિચ છે તમે ગમે ત્યાં લગાવવાની, તમારે કોઈને પણ કહેવાનું નહીં, તમારો સગો ભાઈ હોય તો તમારે એને નહીં કહેવાનું આ સ્વિચનું. પકડ પકડ, તમારો મિત્ર હોય ગમે તે હોય તો આ સ્વિચ તમે કઈ જગ્યાએ ફિટ કરીએ ખાલી તમારે ધ્યાન રાખવાનું, કોઈને બતાવવાની નહીં, જેથી કરીને સ્વિચનો ખ્યાલ તમને જ હોય તો તમે ચાલુ કરી શકો બાઇક. તો આપણે આ વાયર છે સરખી રીતે પહેલાં ફિટ કરી લેવાના છે. તમે જુઓ છો હું આ ફિટ કરી લઉં છું, સરખી રીતે ટાઈટ કરી દેવાના વાયર, બરાબર છે. પછી આ વાયરને આપણે ટેપિંગ કરી દેવાનું સારી રીતે, અને એવું ટેપિંગ કરવાનું જે વાયર નીકળી ના જાય. તો આપણે એક ટેપિંગ પણ કરી લઈએ. તમે જુઓ આને સરખી રીતે ટેપ વેટી દેવાની, કોઈ જગ્યાએ બોડી હારે અડે નહીં એવું.
તમે જાતે જ કરી શકો છો મિત્રો, આમાં કોઈ એવું બહુ મોટું કામ નહીં, માસ્ટરી વાળું કંઈ નથી. આ મેં તમને બતાવ્યું એ પ્રમાણે તમે કરો એટલે તમારું કામ તમે જાતે જ કરી શકશો. તો અહીંયા પણ હું ટેપ મેટી લઈશ, ટેપ આપણે અહીંયા પણ લગાવી દઈએ. તો મિત્રો આટલી વસ્તુમાં 10 રૂપિયાનું એક સ્વિચ છે, પણ થોડું આપણે એડવાન્સ તૈયારી રાખવી પડે. અત્યારે ચોરીના બહુ કિસ્સા બને છે, બહુ મેં સાંભળ્યા છે એવા કે ચોરી, બાઇકોની ચોરીઓ અત્યારે બહુ થાય છે. ગમે ત્યારે નવું બાઇક હોય, પેટી બેગ હોય આપણું, અને ચોરાઈ જાય પછી કશું થતું નહીં છે. એ મેં ફિટ કરી દીધી છે, બરાબર છે. આ સ્વિચ આપણે લગાવી દીધી છે. તો હવે આપણે આ સ્વિચ હું બાઇક તમને ચાલુ કરી બતાવું, પછી બાઇક બંધ કરી બતાવું, બરાબર છે. તો તમે જોઈ શકો છો આપણે સ્વિચ લગાવી દીધી છે. આ લાઇટ પણ આવે છે, નવી લાઇટ બતાવી દે ભાઈ. આ તમે જોઈ શકો છો મેં ચાવી બંધ કરી, ચાલુ કરી, લાઇટ પણ આવે છે. સેલ મારું જોઈ શકો છો તમે, સેલ પણ હું મારું છું. અવાજ સંભળાય સેલનો ભાઈ? સેલ મારું છું, જુઓ તમારે એન્જિનનો અવાજ આવે છે, પણ બાઇક ચાલુ નથી થતું. તમે જોયું, બાઇક નથી ચાલુ થતું, સેલ પણ વાગે છે, લાઇટ પણ આવે છે, તોય બાઇક નહીં ચાલુ થતું. હવે હું અહીંયાથી આ સ્વિચ ચાલુ કરીશ. તમે જોઈ શકો છો આ સ્વિચ છે, આ સ્વિચ હું અહીંયાથી હવે ચાલુ કરી મેં. હવે જુઓ બાઇક કેવું ફટ કરતું ચાલુ થઈ જાય છે. તમે જોઈ શકો છો બાઇક, બધાય ભાઈ દૂરથી બધાય થોડું, તમે જોઈ શકો છો બાઇક કેવું ચાલુ થઈ ગયું ફટ કરતું. તો આપણે હવે આને બાઇક આપણું ચાલુ થઈ ગયું, બંધ કરવા માટે તમારે આ વસ્તુ કરવાની. જુઓ બંધ થઈ ગયું બાઇક, હવે તમારું બાઇક નહીં ચાલુ થાય. તો મિત્રો આટલું કામ તમારું કોઈ પણ બાઇક હોય તો તમે આટલું કામ અંદર કરાવી લો. આ 10 રૂપિયાની સ્વિચ આવે છે, આની કોઈ કિંમત નથી હોતી, તમે જાતે પણ કરી શકો છો. મારો વિડીયો જોઈને તમે આરામથી, તમારી પાસે સ્પ્લેન્ડર હોય, પેશન હોય, સીડી ડિલક્સ હોય, હીરો હોન્ડાનું કોઈ પણ બાઇક હોય તો તમે આમાં આ વસ્તુ કરી શકશો. તો મિત્રો તમારે કયા બાઇકમાં લગાવી છે તમને ના ખબર પડે તો મારા વિડીયો જોઈને કોમેન્ટ કરજો, તો હું તમને સલાહ પણ આપીશ. તો મારો વિડીયો પસંદ આવે તો મારી ચેનલ સબસ્ક્રાઇબ જરૂર કરી લો અને વિડીયોને લાઇક કરો, અને તમારો ખાસ મિત્ર હોય એને આ વિડીયો શેર કરો, જેથી કરીને એનું પણ બાઇક છે આવી સ્વિચ એ લગાવી દે તો એનું બાઇક ચોરી થતાં બચાવી શકે છે એ પણ. અને એને પણ એ મિત્રને પણ કહેજો કે તારા પણ મિત્રને શેર કરે, જેથી કરીને કોઈનું પણ બાઇક ચોરાય નહીં. આ બાઇક ચોરીના જે કિસ્સાઓ બને છે એટલે બાઇકો ના ચોરાય અને બાઇક ચોરી થતું બચી જાય, એના માટે મેં આ વિડીયો બનાવ્યો છે. તો મિત્રો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.